સુઈગામના પાટણ ગામે આવેલ મૂળેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ મેળાની ભવ્ય તૈયારીઓ। મહાશિવરાત્રિ પર હર હર મહાદેવના નાદથી પાટણ નગરી ગુંજી ઉઠશે। મેળાની થઈ રહી છે તડામાર તૈયારીઓ। આ વખતે મેળામાં સૌપ્રથમ વખત ચકડોળ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર હશે। સુઈગામ તાલુકાના પાટણ ગામે અતિ પ્રાચીન શિવાલય આવેલું છે। સરહદી વિસ્તારમાં આવેલ પાટણ ગામ ઐતિહાસિક પૌરાણિક ઇતિહાસ ધરાવતું ગામ છે અને પ્રાચીન શિવની નગરી તરીકે ઓળખાતા પાટણ ગામમાં મૂળેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે। આ 1200 વર્ષ જૂનું મંદિર પાટણના રાજા મૂળરાજ સોલંકીએ બંધાવ્યું હતું, જેથી મંદિરનું નામ મૂળેશ્વર મહાદેવ પડ્યું છે। કચ્છના લાખા ફુલાણી સામે 6 વખત યુદ્ધમાં હાર બાદ શિવના આશીર્વાદથી 7મી વખત 7મા પ્રયત્ને વિજય થતા મૂળરાજ સોલંકીએ આ મંદિર બંધાવ્યું હતું અને આ પ્રાચીન શિવાલયનો ઇતિહાસ ખૂબ જ મોટો છે। મૂળરાજ સોલંકી પાટણ ગામે દર સોમવારે દર્શન કરવા આવતા હતા। અહીંયા પાટણ નગરીમાં વિરાજમાન શિવના દર્શન કરવા મહાશિવરાત્રિએ શિવના ભક્તો ખૂબ જ મોટી હજારોની સંખ્યામાં ઉમટી પડે છે। આ વખતે પાટણ નગરીમાં મહાશિવરાત્રિ મેળાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં ભોજન પ્રસાદ, ડાયરો, સંતવાણી અને મેળાના ચકડોળમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે। અહેવાલ મેહુલ કુમાર વેંજિયા, સુઈગામ, બનાસકાંઠા। મહાદેવ મંદિર છે આ 1200 વર્ષ પૌરાણિક મંદિર છે। મૂળરાજ સોલંકીએ પોતાની મનોકામના પૂર્ણ કરવા અર્થે આ શિવનું મંદિર બનાવેલું અને આ સ્વયંભૂ મહાદેવ છે। પાછળ એમના પરિવારે મંદિરનું બાંધકામ પૂર્ણ કરી અને આ જગ્યાએ રાતાશાહી વખતનું આ મંદિર બનેલું છે। તે ટાઈમે 32 ગોમોની આપણી રાશિ પથક કહેવાય છે, એમની દરેકની હાજરીઓ અહીંયા ઉતરે છે। શ્રાવણ મહિનાના 4 સોમવાર તથા શિવરાત્રિના 3 દિવસ સતત મેળો રહે છે અને ઓલ ગુજરાતમાંથી આ જગ્યાએ પબ્લિક દર્શન કરવા માટે આવે છે અને ગુજરાતના જે પ્રાચીન શિવ મંદિરો છે મોટા મોટા, એની અંદર આની ગણના થાય છે અને આ મંદિરને પ્રતાપ એવો છે કે જેને પડદા અતૂટ માને છે અને પડદા માને છે એમની મનોકામના મહાદેવ પૂર્ણ કરે છે। આ મંદિર ઉપર અનેક માણસોએ કમળ પૂજાઓ ખાઈ અને મોઢે માગ્યા અવતાર મેળવેલ છે અને શિવ મંદિર કાયમને માટે ગુજરાત રાજ્યમાં પ્રખ્યાત છે અને ઓલ ગુજરાતની પડદા આ જગ્યાએ દર્શનાર્થે આવે છે, ટુરિઝમો આવે છે, મોટી અનેક રાજ્યોમાંથી વ્યક્તિઓ અહીંયા આવે છે અને દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે છે। જય મૂળેશ્વર, બોલે મૂળેશ્વર મહાદેવ જય।